નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરિયા વિસ્કોર સર. જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર નંબર 2 ચાલી રહ્યું છે, લેક્ચર નંબર 6. મિત્રો, આગળના વિડીયો જોવાના બાકી છે. તમે નવા છો તો ચેનલને વિઝિટ કરો, પ્લેલિસ્ટમાં તમને બધા વિડીયો મળી જશે. ધોરણ 9, 10, 11 સાયન્સના તમામ વિડીયો અહીંયા મૂકેલા છે મારા, તમે જોઈ શકો છો. તો આવો લેક્ચર નંબર 6 ચેપ્ટર 2માં જઈએ. મહત્વનો પ્રશ્ન પીએચ માપદંડ. એટલે તમને મેં કીધેલું પણ છે, તમે જ્યાં લેક્ચર જોવો છો ત્યાં તમારું નોટ સાથે રાખો ને લખતા જાઓ. તમને ગ્રાઇડના તમામ પ્રશ્ન અહીં મળવાના છે. એક એક પ્રશ્ન નવા અભ્યાસક્રમ મુજબ તમને અહીં આપું છું. પીએચ માપક્રમ, પહેલો પોઈન્ટ. પીએચ માપક્રમની વ્યાખ્યા લખીએ તો લખું છું, હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા નક્કી કરતા માપક્રમને અથવા સાધનને યાદ રાખજો, પીએચ માપક્રમ કહે છે. પીએચ માપક્રમની સાઇન મતલબ શોધ વિલિયમ હાર્વેએ કરેલી છે. એમાં પી શબ્દ જર્મન શબ્દ છે, જેનો વિદ્યાર્થી મિત્રો અર્થ થાય છે શક્તિ. શું થાય છે? શક્તિ. ત્યારબાદ આ પીએચ માપક્રમ છે એ કઈ રીતે કામ કરે છે? તો જો કોઈ દ્રાવણનું મૂલ્ય 0 થી 7 હોય તો એ દ્રાવણ એસિડિક કહેવાય છે, જે પીએચ કહેવાય છે. જો દ્રાવણનું મૂલ્ય 7 હોય તો એ દ્રાવણ તટસ્થ કહેવાય છે. જો દ્રાવણનું મૂલ્ય 7 થી 14 હોય તો બેઝિક કહેવાય છે, જેને POH કહેવાય છે. બોલો રીતે લખી શકો છો. માટે પીએચ વત્તા POH બરાબર 14. અને પીએચ નું એક સૂત્ર લખીએ અને POH નું લખીએ. પીએચ બરાબર -log10 H3O+ અને POH બરાબર -log10 OH-. જ્યાં આ H3O+ એ સાંદ્રતા દર્શાવે છે અને OH- એ પણ સાંદ્રતા દર્શાવે છે. તો અહીંયા તમારે ફકરો પાડીને લખવાનો, જો H+ ની સાંદ્રતા વધુ તો તેની એસિડિકતા વધુ, પરંતુ પીએચ ઓછી. કેમ? માઇનસ એટલે માઇનસ થાય. અને જો H3O+ ની સાંદ્રતા ઓછી તો તેની એસિડિકતા ઓછી અને પીએચ વધુ. સેમ ટુ સેમ નીચે લખવાનું, જો OH ની સાંદ્રતા વધુ અથવા વધુ યસ તો તેની બેઝિકતા વધુ પણ POH ઓછા. આવી રીતે તમે એનું ઊંધું લખી શકો છો. તો આવી રીતે આખું પીએચ માપક્રમ. દાખલા આ ચેપ્ટરના પરીક્ષા પૂછાય, આ બંનેના સૂત્ર યાદ રાખજો. એક્ઝામ્પલ પણ કરાવીશ. વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન આવી ગઈ છે, જેને જો તમે ઇન્સ્ટોલ અને ડાઉનલોડ કરવાની બાકી છે તો કરી લો, જ્યાંથી તમને આ બધું જ મળવાનું છે. સાર્વત્રિક સૂચક શું છે તેનો ઉપયોગ લખો તો બહુ હેલું છે, આમને કહી દઉં. સાર્વત્રિક સૂચક એ હાઇડ્રોનિયમ આયન અને હાઇડ્રોક્સિલ આયનની માપનતા કરે છે. હાઇડ્રોનિયમ આયન એટલે યાદ રાખજો, હું બોલું છું હાઇડ્રોનિયમ આયન એટલે યાદ રાખો H+ અથવા H3O+. અને હાઇડ્રોક્સિલ કીધું હોય, સમજો, હાઇડ્રોક્સિલ આયન કીધું હોય તો યાદ રાખવાનું OH-. વિદ્યાર્થી મિત્રો, આ સવાલને આપણે તફાવત સ્વરૂપે શીખીએ, બહુ મજા આવશે અને તમે કરી નાખજો. પરીક્ષામાં કેવી રીતે પ્રશ્ન આવ્યો કહું છું હમણાં. ચાલો પહેલા આપણે શીખીએ એસિડ અને બેઝની પ્રબળતા કેવી રીતે નક્કી થાય. નિર્બળ અને પ્રબળ એસિડ, નિર્બળ અને પ્રબળ બેઝ કોને કહેવાય. આપણે તફાવત લઈ લઈએ તો લઈએ પ્રબળ એસિડ અને પછી લઈએ પ્રબળ બેઝ. સેમ ટુ સેમ અહીં લખીએ નિર્બળ એસિડ, તફાવત જ મોઢે કરજો એટલે તમને જે પૂછ્યું એ લખી શકો.
અને નિર્બળ બેઝ. તો જો લખીએ, જે એસિડ પાણીમાં, હું બોલું છું, જે એસિડ, બસ વ્યાખ્યાનું ઉદાહરણ લખવાનું, પાણીમાં પ્રબળ એટલે વધુ. જે એસિડ, જો જે એસિડ પાણીમાં વધુ માત્રામાં H+ આપે તેને પ્રબળ એસિડ કહે છે. અહીંયા આવશે નિર્બળ બેઝ. અહીંયા નિર્બળ એસિડ, નિર્બળ બેઝ. તો અહીં જો લખું છું, પ્રબળ એસિડ અને નિર્બળ એસિડ. રાઈટ? આનો તફાવત હમણાં આપણે અહીં લખીએ આના મુજબથી. ચાલો. અને જે એસિડ પાણીમાં નિર્બળ એટલે ઓછી માત્રામાં H+ આયન આપે છે તેને નિર્બળ એસિડ કહે છે. ફરીથી એકવાર અહીં એસિડનું કામ કરવાનું, અહીં બેઝનું કરવાનું છે. જે એસિડ પાણીમાં વધુ માત્રામાં આપે H પ્રબળ અને ઓછી માત્રામાં H+ આપે એ નિર્બળ. ચાલો, સેમ ટુ સેમ અહીંયા નવો સવાલ લઈએ. પ્રબળ બેઝ અને નિર્બળ બેઝ. તો બોલો શું આવશે? જે બેઝ પાણીમાં વધુ માત્રામાં, જે બેઝ પાણીમાં વધુ માત્રામાં OH- આયન આપે, હું બોલું એ લખી નાખજો, જેને પ્રબળ બેઝ. અને આમાં જે બેઝ પાણીમાં ઓછી માત્રામાં OH- આયન આપે તેને નિર્બળ બેઝ કહે છે. આના ઉદાહરણ જે માર્કેટમાં હાલે છે તમને ખ્યાલ જ છે. બોલો, પ્રબળ એસિડના હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ. નિર્બળ એસિડ HCOOH, આને કહેવાય મિથેનોઇક એસિડ, ફોર્મિક એસિડ પણ કહેવાય, અને હાઇડ્રોજન સાયનાઇડ. પછી ઇથેનોઇક એસિડ, મિથેન, ઇથેન, CH3COOH લખો તોય ચાલે. અને પ્રબળ બેઝ જે માર્કેટમાં હાલે છે NaOH, KOH, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અને નિર્બળ બેઝ NH3 એમોનિયા અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. પરીક્ષામાં પૂછાય NH4OH નીચેનામાંથી કોનું ધરાવે છે? તો નિર્બળ બેઝ કે પ્રબળ બેઝ? તો આન્સર આવશે નિર્બળ બેઝ. આવા ઉદાહરણ તમને પરીક્ષામાં પૂછાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, થેન્ક્સ ફોર વોચિંગ. આપનો ખૂબ ખૂબ આભાર.